જય ગિરનારી મિત્રો મિત્રો ચોમાસાની શરૂઆત પૂરજોશમાં ચાલુ છે અત્યારે, બરાબર, આખા ગુજરાતમાં. અને ચોમાસા દરમિયાન દરેક ઘરમાં, બરાબર, મતલબ કે 90% ઘરોમાં આ પ્રશ્ન, આજે જે હું વાત કરવાનો છું ને, આ પ્રશ્ન આવશે ને આવશે. આ 100%ની વાત છે. માટે તમે આ વિડિયાને પૂરેપૂરો જોજો અને તમારા દરેક ઘરમાં આ નિયમ લાગુ પાડજો, એટલી મારી તમને વિનંતી છે. બરાબર, હવે શું થશે એ તમે જોઈ લો. સામાન્ય રીતે ચોમાસું આવે અને ચોમાસાની શરૂઆત થાય ને એટલે લોકોને શરદી, ઉધરસ અને ગળું ભરવું, આ પ્રશ્ન આવશે. જોજો હવે, બરાબર, શરદી, ઉધરસ, ગળું ભરવું અને તાવ, આવા પ્રશ્નો સામાન્ય તો ચાલુ થઈ જ ગયા છે. આમ તો બીજું કે લોકોને વીકનેસ આવી જાય છે, અણશક્તિ આવી જાય છે, કામ કરવાની હિંમત ન થાય અને કળતર થયા રાખે આખા શરીરમાં. બરાબર, આવું થશે. તમને કોઈને આવું થતું હોય તમે કોમેન્ટ કરજો કે હા અત્યારે અમને આવું થાય છે. બરાબર, જો આ ચોમાસાના લક્ષણો, ચોમાસામાં આવું થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે જે લોકોને શરદી, તાવ, ઉધરસ, રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય, ઘણા લોકોને ઓછી હોય ભાઈ, એને આવું બધું તરત લાગુ પડી જાય. અને જેને મજબૂત છે રોગ પ્રતિકાર શક્તિ, એને શરદી, તાવ, ઉધરસ નથી થતા, ગમે એવું પલળે કે ગમે એવો ભેજ હોય કે ગમે એવું હોય. પણ આજે તમને એક એવો પ્રયોગ મિત્રો આપીશ કે તમે આ પ્રયોગ ઘરમાં રાખશો ને, બનાવીને તમારે ઘરે રાખી દેવાનો. આખા ચોમાસા દરમિયાન જ્યારે પણ તમને એમ થાય કે મને સેજ શરદી થાય, સેજ ગળું બેરું, તમારા પ્રયોગ ચાલુ કરી દેવાનો, બીજું કંઈ નહીં. બરાબર, આવું અદ્ભુત દિવ્ય પ્રયોગ, ઘરેલું પ્રયોગ છે મિત્રો. બરાબર, કઈ કઈ વસ્તુની જરૂર પડશે ફટાફટ હું તમને કહી દઉં, સમજી લેજો. એક જ જગ્યાએથી ગાંધીની દુકાને જશો, ગમે નાના શહેરમાં ગાંધીની દુકાન હોય, ઔષધ ભંડાર, બધું એક જ જગ્યાએથી મળી જશે, ઉપાધિ ન કરતા. અને આમાં તમારે કદાચ થોડુંક વધારે બનાવવું હોય તો માત્રા બધી ડબલ લઈ લેજો. રેડી? હવે કઈ કઈ વસ્તુ? પહેલી વસ્તુ છે એલચી, જાણીતી વસ્તુ છે એલચી. ઘરમાં રસોડામાં હોય એમાં 2 એલચી આવે, એક થોડીક મોટી આવે અને થોડીક નાની આવે. આપણે નાની એલચી લેવાની છે, બરાબર, 10 ગ્રામ. અને બીજી વસ્તુ છે લવિંગ, જેને હિન્દીમાં આપણે લોંગ કહીએ છીએ. આ લવિંગ છે એની માત્રા પણ કેટલી છે? 10 ગ્રામ. આ એ રસોડાની વસ્તુ છે. ત્રીજી વસ્તુ રસોડાની જ છે, મરી, જેને આપણે તીખા પણ કહીએ, કાળા મરી, બરાબર, એ લેવાના છે માત્ર 5 ગ્રામ. જો માત્રા જોજો, યાદ રાખજો. ચોથી વસ્તુ છે પીપળી મૂળના ગંઠોડા. બરાબર, આ કદાચ રસોડામાં નહીં હોય, અમુક રસોડામાં પહેલા તો રાખતા, હવે નથી રાખતા. પીપળી મૂળના ગંઠોડા, બરાબર, આ તમારે લેવાના છે 50 ગ્રામ. જો આની માત્રા વધે, આ ખાસ કામની વસ્તુ છે આ 2. અને એની નીચે છે લીંડી પીપર, બરાબર, લીંડી પીપર પણ 50 ગ્રામ તમારે લેવાની છે. પીપળી મૂળના ગંઠોડા 50 ગ્રામ અને લીંડી પીપર તમે જોઈ છે, કાળા કલરની લાંબી આવે, બરાબર, એનું ફળ હોય છે અને લીંડી પીપર કહીએ, એ પણ લેવાની છે 50 ગ્રામ. પછી સૂંઠ, બરાબર, સૂંઠ પાછી રસોડાની વસ્તુ છે, એ કેટલી લેવાની છે? 10 ગ્રામ. પછી આવે છે તુલસીના પાન, પણ સુકાયેલા. ત્યાં તુલસીના માંજર પણ લઈ શકો, એના મોર હોય, માંજર હોય, એ સુકાયેલા હોય તો ચાલે. અને કાં લઈ શકો તમે તુલસીના પાન, માત્ર 5 ગ્રામ. બરાબર, એવું હોય તો તોડી સૂકવી નાખવાના, બરાબર, એટલે થઈ જશે તમારે. અને છેલ્લી વસ્તુ છે મુલેઠી. મુલેઠી કેટલી છે? માત્ર 5 ગ્રામ. આ તમને બધાની માત્રા સમજાઈ ગઈ છે. રેડી? આ બધી વસ્તુ સૂકી લેવાની છે, કોઈ લીલી વસ્તુ આમાં આવશે, કેમ કે આનો બધાનો આપણે પાવડર બનાવવાનો છે. બરાબર, પાવડર બનાવવો હોય તો આપણે હંમેશા કેવી વસ્તુ લેવી પડે? સુકાયેલી. ઓકે, હવે બધી સૂકી વસ્તુ લઈ અને બને ત્યાં સુધી છે ને ગાંધીને ત્યાંથી આખી વસ્તુ લેવી. જો કોઈ ન મળે તો પાવડર લ્યો તો વાંધો નહીં, પણ બાકી એમ કે ભાઈ મારે અહીંયા પીપળી મૂળના ગંઠોડાનો પાવડર છે, પાવડર લઈ જાવ, નહીં, મને આખા આપો. અથવા એમ કે મારે અહીંયા લીંડી પીપરનો પાવડર છે, તમે લઈ જાવ, નહીં, લીંડી પીપર મને આખી આપો, મારે ઘરે બનાવવો છે પાવડર. તો જ ઓરિજિનલ બને, તો જ એમાં શુદ્ધતા રહે અને તો જ એ ક્વોલિટી વાળો બને. એટલે હું તમને કહું, રિઝલ્ટ મેળવવું હોય ને તો આ ઘરે બનાવવું. થોડીક મહેનત થાય, 1 કલાકની. તમને વધીને 1 કલાકમાં તમારો પાવડર તૈયાર, આખું ચોમાસું હાલશે. રેડી? હવે આ બધું લઈ આવ્યા, હવે એને એકદમ દરી નાખવાનું, બરાબર, ખાંડી કૂટી તમને જેમ ઠીક લાગે ને એમ આપણે એનો પાવડર બનાવી નાખવાનો છે એકદમ. રેડી? પાવડર બનાવી બધું ભેગું કરી એક કાચની બરણી, કાચની ગમે વસ્તુ હોય ને એમાં તમારે એર ટાઈટ હોય ને એમાં ભરીને મૂકી દેવું. રેડી? એટલે આપણી દવા તૈયાર છે. હવે આનો ઉપયોગ કેવી રીતે અને કોની સાથે લેવું, અનુપાન શું, બરાબર, ખાસ મહત્વની બાબત છે. આ કોની સાથે લેવું એ આયુર્વેદમાં, બરાબર. એ પહેલા વિનંતી,
વિડીયો પસંદ આવે તો એક લાઈક આપજો મિત્રો. મહેનત તમારા માટે ખૂબ કરીએ છીએ. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવા જ અવનવા અનુભવસિદ્ધ પ્રયોગો તમને મળશે આમાં. ઓકે, હવે બીજું કે આપણા એક મિત્ર છે, એનું નામ છે રાજુભાઈ મકવાણા. બરાબર, રાજુભાઈ, એનો અહીંયા ફોટો મૂકું છું. એને આપણી ચેનલમાં અસંખ્ય વાર કોમેન્ટ પણ કરી છે અને અસંખ્ય વિડીયોમાં લાઈક આપી છે. જે લોકો વધારે કોમેન્ટ અને લાઈક આપે ને એનો હું દરરોજ એક એકનો અહીંયા ફોટો મૂકું છું. બરાબર, મારા પ્રોત્સાહન માટે અને એના પ્રોત્સાહન, બંનેના પ્રોત્સાહન માટે. ઓકે, તો રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આગળ વધીએ. આની માત્રા શું, કોની સાથે અનુપાન લઈ શકાય? તો આની માત્રા છે, જ્યારે આની તકલીફ ઊભી થાય, દરરોજ લેવાની જરૂર નથી હો. શરદી, ઉધરસ, તાવ, વીકનેસ, ગળું બરવું, બરાબર, આંખો બળવી, કળતર થવી, જ્યારે આવો અહેસાસ થાય ચોમાસામાં તમને, ત્યારે તમારે અડધી ચમચી આ પાવડર બનાવી અડધી ચમચી લેવાનો અને 1 ચમચી મધ, બરાબર, કોઈ સારી ક્વોલિટીનું 1 ચમચી મધ, એમાં અડધી ચમચી આ આપણે જે પાવડર બનાવ્યો હોય, અને બંનેનું શું કરી નાખવાનું, હલાવી નાખવાનું, ભેગું કરી મિક્સ કરી દેવાનું અને પછી ચાટી જવાનું. 2 ટાઈમ તમારે લેવાનું. એટલે તમે થોડાક દિવસ લેવો ને, 1-2 દિવસ, ત્યાં તમને બધું રેડી થઈ જશે. બરાબર, લેવાનું સવારે અને સાંજે 2 ટાઈમ. બરાબર, અને કદાચ મને એમ છે કે 1 થી 2 દિવસ તમારે આ પ્રયોગ કરવો પડશે. ત્યાં તમારે બધી શરદી, તાવ, વીકનેસ જે પણ હશે ને એમાં અદ્ભુત રિઝલ્ટ મળશે. અને કદાચ તમે 2 ની જગ્યાએ 3 દિવસે લઈ શકો, એવું કોઈ નિયમ નથી કે 2 દિવસ લેવો. બરાબર, જ્યાં સુધી તમને આ શરદી તાવ વધારે હોય, કેમ કે અલગ અલગ પ્રકૃતિ હોય, કોઈને વધારે હાડમાં હોય તો 2-3 દિવસે રહેતી હોય શરદી, એટલે તમે વધારે પણ આનો ઉપયોગ કરી શકો. એમાં કોઈ એવો નિયમ નથી કે ભાઈ 2 જ દિવસ આનો પ્રયોગ કરવો. રેડી? અને તમે ખૂબ મિત્રો વિડીયોને લાઈક પણ આપો છો અને લોકોને મોકલો છે, મને ખ્યાલ છે. બરાબર, એટલે તમારો બધાનો મારો દિલથી આભાર માનો છે કે જે લોકો ખાસ આપણા વિડીયોને બીજા લોકો સુધી મોકલે છે. બરાબર, એ બધાનો દિલથી આભાર માનું છું. તમે મારી સાથે આયુર્વેદના પ્રચાર કરવામાં ખૂબ મોટો ફાળો આપો છો, એ બદલ તમારો પણ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.